હેલો ફ્રેન્ડ્સ, મારું નામ છે મોનિકા મશરૂ. મેં ગૃહિણી શેફ ચેલેન્જમાં ભાગ લીધેલો છે અને મારી રેસીપી છે મગની દાળના ઇન્સ્ટન્ટ ઢોસા. તો ચલો રેસીપી જોઈએ. તો મગની દાળના ઢોસા બનાવવા માટે તમારે આથવાનું ખીરું બનાવવાની દાળ ચોખાની કોઈ પણ ઝંઝટ વગર બની જાય છે. તો ચલો ફ્રેન્ડ્સ, હું મારી રેસીપી તમારી સાથે શેર કરું છું. અહીંયા મેં એક મોટું બાઉલ લીધેલું છે, જેમાં વજનથી જોઈએ તો 100 ગ્રામ જેટલી મગની ફોતરા વગરની યલો જે દાળ આવે છે તે લીધેલી છે, જેને છડી દાળ પણ કહેવાય. હવે એને સારી રીતના 5 થી 6 વાર પાણીથી ધોઈ અને ગરમ પાણીમાં અડધી કલાક માટે પલળવા રાખી દીધેલી. જો તમારી પાસે વધારે સમય હોય તો રેગ્યુલર પાણીમાં તમારે 2 કલાક પલાળી રાખવાની. તો હવે તમે આવી રીતના કટ કરીને જોઈ શકો છો, દાળ ખૂબ જ સારી રીતના પલળી ગઈ છે. તો ચલો તેનું બેટર બનાવીએ. બેટર બનાવવા માટે એક રેગ્યુલર મિક્સર જારમાં મેં 1 મરચું ઝીણું સમારેલું અને 2 ઇંચ જેટલા આદુના ટુકડા ઉમેરી બધી દાળ ઉમેરીને સારી રીતના ક્રશ કરી લીધેલી. આ ક્રશ કરતી વખતે તમારે દહીં કે છાશ કંઈ પણ વસ્તુ ઉમેરવાની બિલકુલ જરૂર નથી. તો બેટર તૈયાર છે. તો તેમાં અડધી ચમચી જેટલું મીઠું, અડધી ચમચીથી ઓછી હળદર અને 1 ચપટી હિંગ ઉમેરી દઈશું. આ બધી વસ્તુને આપણે સારી રીતના મિક્સ કરી દેવાની છે. આનું બેટર આટલું જ ઘાટું રાખવાનું, વધારે આછું બિલકુલ નથી કરવાનું, નહીંતર ઢોસા પથરાઈ નહીં શકે. હવે એક લોઢી ગરમ કરી તેને સારી રીતના ક્લીન કરી અને 2 મોટા ચમચા જેટલું ખીરું પેન પર ઉમેરી દેવાનું. હવે પેન પર આવી રીતના એક જ ડિરેક્શનમાં ચમચો ફેરવવો, જેથી કરીને ઢોસો સારી રીતના સ્પ્રેડ થઈ જાય. હવે ઉપરથી હું અહીંયા સંચર પાવડર, થોડું એવી ચટણી, થોડી એવી લીલી ડુંગળી, લીલું લસણ જેને હું સ્ટોર કરીને રાખું છું, તમારી પાસે અવેલેબલ ન હોય તો સ્કીપ કરી દેવી, થોડી એવી કોથમીર અને સાથે સાથે તમે અહીંયા કેપ્સિકમ અને ગાજરનું ખમણ પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુની સાથે સાથે જ ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય તો તમે શેઝવાન સોસ, શેઝવાન ચટણી અથવા તો ટોમેટો કેચઅપ પણ એડ કરી શકો છો. હવે બંને બાજુ તમે જોઈ શકો છો ફરતા ઢોસા કડક થવા લાગ્યા છે. તો તવીથાથી તેને ચેક કરી અને ટર્ન કરી લેવાનું. ટર્નથી અહીંયા મતલબ છે તેને ખાલી આપણે આવી રીતના વાળી લેશું. તો છે ને એકદમ ઇઝી રેસીપી. થેન્ક યુ સો મચ.